હેલો મિત્રો, મારું નામ છે અમૃતગીરી ગોસ્વામી અને આપ જોઈ રહ્યા છો કોમ્પ્યુટર એજ્યુકેશનલ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ ધોરણ 9 ના સિલેબસ પ્રમાણે ધોરણ 12 ના સિલેબસ પ્રમાણે નવી સિરીઝ ટોટલી ચાલુ કરી રહ્યો છું. તો ધોરણ 12 ના સિલેબસમાં આપણે જોઈએ તો સિલેબસની અંદર બેઝિકલી તો આપણે ઘણા બધા ટોપિક સારા એવા આપવામાં આવ્યા છે કે જેની અંદર ધોરણ 10 ની અંદર પહેલા આપણે સ્ટેટિક વેબસાઇટ બનાવતા શીખ્યા હતા કે સ્ટેટિક વસ્તુ કેવી રીતે ટેગ એના મૂકવા, કેવી રીતે વેબ પેજીસ બનાવવા શીખ્યા હતા. ત્યારબાદ હવે ધોરણ 12 ની અંદર તદ્દન જ નવી એક સારી ફેસિલિટી, સારો સિલેબસ આપવામાં આવેલો છે કે જે આપણે શીખવાનો છે. તો એની અંદર ચેપ્ટર નંબર 1 છે કમ્પોઝરનો ઉપયોગ કરીને HTML ફોર્મની રચના કરવી. એટલે કમ્પોઝર એ શું છે? તો કમ્પોઝર એક નાનું એવું સિમ્પલ વેબ પેજીસ બનાવવાનું એક એડિટર છે કે જેના દ્વારા આપણે વેબસાઇટ બનાવતા શીખવાનું છે. ધોરણ 10 માં આપણે સાદી ને સિમ્પલ સ્ટેટિક વેબસાઇટ બનાવી, એટલે કે જેની અંદર સિમ્પલ વેબ પેજીસ, ઘણા બધા વેબ પેજીસ હોય અને લિંક કરતા અને આપણે એક સાદી સિમ્પલ વેબસાઇટ બનાવતા. હવે ધોરણ 12 ની અંદર આપણે ડાયનામિક વેબસાઇટ બનાવવાની છે. ડાયનામિક એટલે કેવી વેબસાઇટ કે જેની અંદર યુઝર દ્વારા કોઈ પણ માહિતી ઇનપુટ કરી શકાય, એની અંદર સારા એવા ફોર્મના કંટ્રોલ મૂકી શકાય, સારા એવા એની અંદર એલિમેન્ટ મૂકી શકાય, યુઝરને ગમે એવી રીતે કોઈ પણ ફોર્મ ફિલઅપ કરી શકે, ફીડબેક ફોર્મ બનાવી શકાય. તો આ દરેક વસ્તુ આપણને ધોરણ 12 ના સિલેબસમાં આપવામાં આવી છે. તો એ વસ્તુ બનાવતા આપણે શીખવાનું છે. તો ચેપ્ટર સ્ટાર્ટ કરતા પહેલા તમને સિમ્પલ થોડીક માહિતી આપી દઉં કે શા માટે આપણે કોમ્પ્યુટરની અંદર HTML નો ઉપયોગ કરીને વ્યવસ્થિત વેબસાઇટ બનાવતા શીખવું જોઈએ. કારણ કે હાલના યુગની અંદર, હાલના રિયલ લાઈફની અંદર આપણને ઘણી બધી અલગ અલગ પ્રકારની વેબસાઇટ્સ આપણે જોઈએ છીએ. રિયલ લાઈફની અંદર બધી જ જગ્યાએ નેટવર્કિંગ, નેટ, વેબસાઇટ ઉપર સૌથી વધારે કામ થતું આપણને જોવા મળે છે. તો બેઝિકલી કન્સેપ્ટ ક્લિયર થવા માટે ગુજરાત સરકાર દ્વારા આ એક સારી એવી આપણને સિલેબસની અંદર એક સુવિધા પ્રોવાઈડ કરી છે કે જે આપણને વિદ્યાર્થીઓને કામમાં લાગશે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. સિમ્પલ પહેલા આજે આપણે શીખવાના છે ઇનપુટ એલિમેન્ટ્સ અથવા ફોર્મ એલિમેન્ટ્સ. કારણ કે આપણા ચેપ્ટરનું નામ જ છે કમ્પોઝરનો ઉપયોગ કરીને રચના કરવી. બરાબર છે? તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો હવે આપણે ફર્સ્ટ ઓફ ઓલ સિમ્પલ આપણા એલિમેન્ટ બનાવતા શીખશું નોટપેડ ની અંદર. ત્યારબાદ આપણે કમ્પોઝરનો ઉપયોગ કરતા શીખશું, જેના કારણે તમને ઝડપથી ખ્યાલ આવે કે આપણે હવે નેક્સ્ટ જે એલિમેન્ટ બનાવશું એનો કોડિંગ કેવું હશે. કારણ કે મેઇન પર્પઝ આપણે એવું હોવો જોઈએ કે કોઈ પણ કોડિંગ HTML નું જ્યારે પણ કોઈ પણ જગ્યાએ આપણે જોઈએ તો આપણને એ કોડિંગ ખ્યાલ આવવું જોઈએ. એ ખૂબ જ મહત્વનું છે. તો સ્ટાર્ટિંગ પહેલા આપણે બેઝિક તમને સ્ટ્રક્ચર, HTML નું સ્ટ્રક્ચર તમને ખ્યાલ હોવું જરૂરી છે. બરાબર છે? જો એ સ્ટ્રક્ચર તમને ખ્યાલ હશે નહીં તો તમને સરળતાથી કોઈ પણ વસ્તુ તમે બનાવી શકશો નહીં. HTML નો કોડ બેઝિકલી કેસ સેન્સિટિવ નથી, પણ જ્યાં સુધી બને ત્યાં સુધી એક સરખી ફોર્મેટિંગ જળવાઈ રહે એવી ટ્રાય કરવી. હવે બોડી મેઇન પાર્ટ છે આપણો. HTML નો વેબ પેજ બનાવવા માટેનો મેઇન પાર્ટ છે બોડી. બરાબર છે? જે તો આપણું બેઝિક સ્ટ્રક્ચર છે જે તમારે ખાસ યાદ રાખવાનું છે. ફર્સ્ટ ઓફ ઓલ HTML તમારે લખવાનું છે, સ્ટાર્ટ કરવાનું છે. ત્યારબાદ હેડ બાદ ટાઇટલની અંદર આ રીતે વ્યવસ્થિત સ્ટ્રક્ચર લખશો તો તમે કોઈ પણ કોડિંગને જોશો ત્યારે તમે સરળતાથી તમે એને જોઈને જાણી શકશો કે કોઈ પણ જગ્યાએ ક્યાં એરર આવે છે, ક્યાં નથી. ફોર્મેટિંગ પણ વ્યવસ્થિત કરવું. ટાઇટલ પૂરું કરવાનું, ટાઇટલ પૂરું કરવાનું, હેડ પૂરું કરવાનું, બોડી એન્ડ. તો આને કહેવાશે ટેગ. એ તમને લોકોને ખ્યાલ છે, એની માટે તમે મારા ધોરણ 10 ના વિડીયો જોઈ શકો છો, જેમાં મેં સ્ટાર્ટિંગથી બેઝિક HTML થી સ્ટાર્ટ કરેલો છે. તો હવે આપણે આની અંદર નેક્સ્ટ આગળ ચાલશું. પહેલું ઇનપુટ આપણે બનાવવાનું છે. પહેલું ઇનપુટ શું બનાવવાનું છે કે ટેક્સ્ટ બોક્સ. બરાબર? એટલે હું આ ટાઇટલની અંદર આપું છું ટેક્સ્ટ બોક્સ. તો આપણે શીખીએ છીએ ઇનપુટ એલિમેન્ટ. ઓકે, એની અંદર આપણે શીખીએ છીએ ટેક્સ્ટ. ઓકે, તો હવે આપણે ટેક્સ્ટ બોક્સ માટેનો સિમ્પલ એલિમેન્ટ માટે તમારે એટલું જ લખવાનું છે. માની લો કે મારે કોઈ પણ યુઝર પાસેથી નામ એન્ટર કરાવવું હોય મારા વેબ પેજીસને, તો હું પેલું લખું છું નેમ,
ઓકે આ મારું બેઝિક ડિઝાઇન જો હવે બોડી ટેગ ની અંદર જે કોઈ વસ્તુ ટાઈપ કરવામાં આવશે એ વસ્તુ તમારા વેબ પેજમાં ડિસ્પ્લે થશે એ ફાઇલ મેનુમાં જાઓ છો સેવ આપી દો એટલે આપણને આઉટપુટ કેવું આવશે એ આપણને ખ્યાલ રહેશે ડેસ્કટોપ ડિરેક્ટરીમાં તમે મિત્રો યાદ ખાસ રાખવું જરૂરી છે તમે કોઈ પણ કઈ જગ્યાએ તમે તમારી ફાઇલને સેવ કરો છો તમારે યાદ રાખવાનું પ્રેક્ટિકલમાં હું અત્યારે textbox.html તરીકે સેવ આપું છું સેવ પર ક્લિક કરીશ અને હું મિનિમાઇઝ કરીશ કારણ કે મારે વારા ઘડીએ બંધ કરીને ઓપન કરવું પડે એટલે તેના માટે મિનિમાઇઝ હવે પ્રેક્ટિકલ નામમાં જઈશ એની અંદર તમે જોશો તો કે ટેક્સ્ટબોક્સ નામનું વેબ પેજ બની ગયું છે જો એની પર ક્લિક રાખશો એટલે ટૂલ્સ ટીપની નીચે દેખાડશે ટાઈપ ફ્રોમ HTML ડોક્યુમેન્ટ એટલે આપણે અત્યારે જે બનાવ્યું છે HTML ડોક્યુમેન્ટ બનાવ્યું ડબલ ક્લિક કરશું જેવું ડબલ ક્લિક કરશું એટલે ઓપન ઓકે ગૂગલ ક્રોમ તમે જોશો કે સિમ્પલ મેં જેવું નામ લખેલું હતું એ નામ અહીં તમને જોવા મળશે મેં મારા બોડી ટેગની અંદર જો બોડી ટેગની અંદર જ લખવાનું છે બરાબર છે કોઈ પણ જગ્યાએ ટેગ પૂરો કરવાનો ભૂલ ના થાય ટેગમાં ફોરવર્ડ સ્લેશ કરવાની ભૂલ ના થાય સ્પેલિંગ મિસ્ટેક ખાસ તમારે યાદ રાખવાની છે ટાઇટલમાં અહીં મેં જે ટાઇટલ બંને ટેગની વચ્ચે લખેલું છે એ ટાઇટલ મને મારા વેબ પેજમાં ઉપરની સાઈડ દેખાડશે જો અહીં ઇનપુટ એલિમેન્ટ ટેક્સ્ટ બોક્સ બરાબર એન્ડ નેમ મેં બોડી ટેગમાં લખ્યું એટલે મારા વેબ પેજમાં બોડી ટેગની અંદર લખેલું હવે અહીં હું સિમ્પલ લખીશ input type equal to double inverted comma ની અંદર text box હું એક નામ આપું છું સિમ્પલ ટેક્સ્ટ બોક્સ નું મારે નામ આપવું છે તો હું આપું છું T1 ઓકે એટલું કરીને હું અહીં સેવ આપીશ આ મારું આ સ્ક્રીન મારી નોટપેડ ની ચાલુ જ રહેશે ત્યારબાદ મારે ગૂગલ ક્રોમ માં જવાનું અને રિફ્રેશ અહીં આપીશ તમે જોઈ શકો છો ટેક્સ્ટ બોક્સ આવી ગયું છે અંદર હું યુઝર દ્વારા કોઈ પણ માહિતી એન્ટર કરાવી શકું છું બરાબર છે તો આવી રીતે ટેક્સ્ટ બોક્સ બનાવવાનું છે એક વસ્તુ યાદ રાખવાનું છે ઇનપુટ એલિમેન્ટની અંદર તમારે એની સિન્ટેક્સની અંદર હંમેશા ત્રણ વસ્તુ યાદ રાખવાની છે પહેલું ફર્સ્ટ ઓફ ઓલ ઇનપુટ તો તમે લખો છો તે બે વસ્તુ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એ છે ટાઈપ આ ટાઈપ તમે જો નહીં લખો સ્પેલિંગ મિસ્ટેક હશે તો અહીં તમારે ટેક્સ્ટ બોક્સ આવશે નહીં ઇનપુટ કે જેના દ્વારા તમે ટેક્સ્ટ બોક્સ પ્રિન્ટ કરાવી શકો છો સિન્ટેક્સ તમારે ખાસ યાદ રાખવાની છે ઇનપુટ સ્પેસ છે ટાઈપ ઇક્વલ ટુ આ ડબલ ઇન્વર્ટેડ કોમા તમારે શિફ્ટ સાથે કરવાના છે સિંગલ ઇન્વર્ટેડ કોમા કરવાના નથી ત્યારબાદ ટેક્સ્ટ બોક્સ ત્યારબાદ સ્પેસ છે નેમ ઇક્વલ ટુ T1 ને નામ આપેલું છે આ સિમ્પલ એક નામ તરીકેનું આપણે એક વસ્તુ બનાવી છે તો બસ મિત્રો નેક્સ્ટ વિડિયોની અંદર આપણે આગળ જોઈશું રેડિયો બટન વિશે માહિતી મેળવશું બીજા કોઈ પણ ટેક્સ્ટ બોક્સ પાસવર્ડ દરેક માટે હું અલગ એક વિડિયો બનાવીશ જેના કારણે તમને સરળતાથી સમજાય તો ઇનપુટ ટેક્સ્ટ બોક્સ જ્યારે પણ બનાવવાનું તમને કહે ત્યારે તમારે સિમ્પલ એટલું જ રાખવાનું છે ઇનપુટ ટાઈપ ઇક્વલ ટુ ટેક્સ્ટ બોક્સ મિત્રો નેક્સ્ટ વિડિયોમાં મળીએ તદ્દન જ નવા કોન્સેપ્ટ સાથે થેન્ક યુ વેરી મચ હેવ અ નાઇસ ડે બાય બાય